ચાલો મિત્રો હવે આપણે છેલ્લી થિયરી પહેલા ચેપ્ટરની છેલ્લી થિયરી જે છે દીક ક્રિયાઓ બરોબર એ આપણે ભણવાની છે ઓકે ચાલો દીક ક્રિયા સૌપ્રથમ ધારો કે a જે છે ધારવાનું શું લખી નાખીએ કે ભાઈ a ગણ એ કોઈ અરિક્ત ગણ છે એવો ગણ આપણે લઈએ છીએ ધારો કે ગણ a અરિક્ત ગણ છે અરિક્ત ગણ એટલે કે ખાલી ગણ છે નહીં બરાબર ગણ a કેવો છે તો કે અરિક્ત ગણ છે વિધેય સ્ટાર a ક્રોસ a થી a સમજો પહેલો શબ્દ આવ્યો વિધેય વિધેય સ્ટાર a ક્રોસ a થી a સ્ટાર a ક્રોસ a થી a ને ગણ a પરની આ જે વિધેય છે એ વિધેયને જ તે ગણ a પરની દીક ક્રિયા કહે છે વિધેય a ક્રોસ સ્ટાર a ક્રોસ a થી a ને ગણ a પરની દીક ક્રિયા કહે અહીંયા જો ત્રણેય જગ્યાએ એક જ ગણ આવ્યો a અને a બરોબર એને શું કહેવાય તો કે a પરની દીક ક્રિયા કહેવાય આમ a ક્રોસ a નો પ્રત્યેક ઘટક આમ a ક્રોસ a નો પ્રત્યેક ઘટક કોનો પ્રત્યેક ઘટક a ક્રોસ a નો ઘટક કેવો થાય તો ક્રમયુક્ત જોડ થાય હંમેશા a ક્રોસ a નો પ્રત્યેક ઘટક કે જે ક્રમયુક્ત જોડ a b છે a ક્રોસ a નો પ્રત્યેક ઘટક જે ક્રમયુક્ત જોડ a b છે એને સંગત a નો અનન્ય ઘટક આને સંગત કોનો અનન્ય ઘટક તો કે a નો અનન્ય ઘટક સ્ટાર દ્વારા મળે છે સમજો તમે શું કીધું તો કે a, b જે ક્રમયુક્ત જોડ છે ઈ a, b કોનો ઘટક છે તો કે a ક્રોસ a નો ઘટક છે a નો અનન્ય ઘટક આનો ઘટક આની સાથે જે પ્રક્રિયા દ્વારા સંકળાયેલો હોય છે ઈ કેની દ્વારા ઘટક કેના દ્વારા મળે તો કે સ્ટાર દ્વારા મળે છે મારે આનો ઘટક મેળવવો હોય તો આની ઉપરથી આનો ઘટક મને મળે કોના દ્વારા સંકળાયેલો છે તો કે સ્ટાર દ્વારા સંકળાયેલો છે આ એની થિયરી છે બરોબર હવે આના એક્ઝામ્પલ દોશું તમને વધારે ખ્યાલ આવશે બરોબર અત્યારે સમજો ખાલી કે આ એક ખરેખર દીક ક્રિયા શું છે તો કે દીક ક્રિયા એક વિધેય છે બરોબર હવે આપણે લખીએ કે જો f આવી રીતે હોય a ક્રોસ a થી a હોય તો આપણે f ઓફ a, b લખીએ ને f ઓફ a, b બરાબર જે કાંઈ તમને સૂત્ર આપ્યું હોય સૂત્ર થાય તો અહીંયા શું છે તો કે અહીંયા સ્ટાર આપેલું છે તો કે સ્ટાર છે a ક્રોસ a થી a તો આપણે લખવું પડે કે સ્ટાર ઓફ a, b આવડે તો આ બંને આમ લખવાને બદલે સ્ટાર ઓફ a, b અથવા અહીં જે સૂત્ર થતું હોય આનું સૂત્ર એની બદલે આપણે આ માન લખી શકીએ a સ્ટાર b વડે લખાય છે અને આપણે a સ્ટાર b વડે લખાય છે એટલે ઓલું આપણે સૂત્ર f of x બરાબર x + 5 એવું આવતું હતું બરોબર તો અહીંયા f of x બરાબર x + 5 એવું કઈ f of x એવું લખવાનું રહેશે નહીં સ્ટાર ઓફ a, b એવું આવશે નહીં તો શું આવશે તો માત્ર આપણે લખવું પડશે a સ્ટાર b આપણે લખવાનું છે શું લખવાનું છે માત્ર તો કે a સ્ટાર b આપણે લખવાનું છે બરોબર ચાલો આ દીક ક્રિયા છે હવે એમાં કેટલાક નિયમો આવે બરોબર પહેલો આવશે ક્રમનો નિયમ પહેલો કયો નિયમ આવશે તો કે પહેલા આવશે ક્રમનો નિયમ પહેલું લખવું પડે કે સ્ટાર a પર વ્યાખ્યાયિત સ્ટાર a પર વ્યાખ્યાયિત દ્વિક ક્રિયા છે સ્ટાર a પર વ્યાખ્યાયિત દ્વિક ક્રિયા છે ફોર એવરી a b belongs to a માટે
જો a સ્ટાર b બરાબર b સ્ટાર a થાય તો સ્ટાર a સમક્રમી છે, સ્ટાર a સમક્રમી છે તેમ કહેવાય. For every a b belongs to a માટે જો a સ્ટાર b બરાબર b સ્ટાર a થાય તો સ્ટાર a સમક્રમી છે તેમ કહેવાય. એટલે a સ્ટાર b b સ્ટાર a થવું જરૂરી છે. બરાબર? એટલે સમક્રમી કહેવાય એટલે કે ક્રમના નિયમનું પાલન કરે. ત્યારબાદ જૂથનો નિયમ. તો કે સ્ટાર a પર વ્યાખ્યાયિત સ્ટાર a પર વ્યાખ્યાયિત દ્વિક ક્રિયા છે. For every a b c belongs to a માટે a star b star c is equal to a star b star c થાય તો સ્ટાર a જૂથના નિયમનું પાલન કરે છે તેમ કહેવાય. a સ્ટાર b સ્ટાર c બરોબર. જે સરવાળા માટે જૂથનો નિયમ હતો એ જ અહીં જૂથનો નિયમ આવશે. નવું કાઈ છે નહીં. અહીંયા જે આપણે સરવાળામાં કેમ a b c ગુણાકારમાં a ગુણ્યા b ગુણ્યા c થાય એ રીતે આ જૂથનો નિયમ, ક્રમનો નિયમ અને જૂથનો નિયમ. હવે આ એક દ્વિક ક્રિયા છે, વિધેય છે, બરોબર? તો એની અંદર બીજા બે ઘટકો આવશે. પહેલો ઘટક આવશે તટસ્થ ઘટક અને બીજો ઘટક કયો આવશે તો કે વ્યસ્ત ઘટક. એક તટસ્થ ઘટક આવશે અને સેકન્ડ કયો આવશે તો કે ભાઈ વ્યસ્ત ઘટક આવશે. બરોબર? હવે આપણે તટસ્થ ઘટક જોઈએ. તટસ્થ ઘટક કોને કહેવાય? આમાં ફરીથી સ્ટાર a પર વ્યાખ્યાયિત દ્વિક ક્રિયા છે. સ્ટાર a પર વ્યાખ્યાયિત દ્વિક ક્રિયા છે. બરાબર? For every a belongs to a માટે e belongs to a મળે કે જેથી for every a belongs to a માટે e belongs to a મળે કે જેથી a star e બરાબર e star a થાય તો e ને સ્ટાર માટેનો તટસ્થ ઘટક કહેવાય. શું આવ્યું તો કે a સ્ટાર e બરાબર e સ્ટાર a. હવે સમજો. હવે આપણે સમજીએ તટસ્થ ઘટક સમજીએ. કે સરવાળા માટે તટસ્થ ઘટક કયો તો કે 0. એટલે શું તો કે 1 + 0 મને 1 મળે, 2 + 0 મને 1 મળે. કોઈ પણ માં તમે 0 એડ કરો તો જવાબ e ની જે સંખ્યા હોય એની સંખ્યા મળે. બરોબર? હવે ગુણાકાર માટે તટસ્થ ઘટક કયો ગુણાકાર માટે તો કે 1. કેમ ભાઈ ગુણાકાર માટે 1 તટસ્થ ઘટક? તો કે તમે 5 * 1 કરો તો મને 5 જ મળે, 7 * 1 કરો તો મને 7 જ મળે. બરોબર? તમે કોઈ પણ સંખ્યાનો 1 સાથે ગુણાકાર કરો મને એની સંખ્યા મળે છે. કોઈ પણ સંખ્યાનો 0 સાથે સરવાળો કરો મને એની સંખ્યા મળે છે. તો ઈ સરવાળા માટે તટસ્થ ઘટક 0 છે. શું કામ? તો કે તમે એનો ગુણાકારનો સરવાળો કરો છો કોઈ સંખ્યા તો તમને એની સંખ્યા પાછી મળે છે. ગુણાકાર માટે તટસ્થ ઘટક 1 છે. કેમ? તો કે તમે કોઈ સંખ્યાનો ગુણાકાર કરો છો, બરોબર? તો તમને e ની સંખ્યા પાછી મળે. કોઈ સાથે? તો કે 1 સાથે ગુણાકાર કરો છો. કોઈ સંખ્યાનો 0 સાથે સરવાળો કરો છો તો તમને e ની સંખ્યા મળે છે. એટલે 0 છે એ સરવાળા માટે તટસ્થ ઘટક થયો. કોઈ સંખ્યાનો તમે ગુણાકાર 1 સાથે કરો છો તો તમને e ની સંખ્યા મળે છે. તો 1 છે ઈ ગુણાકાર માટે તટસ્થ ઘટક થયો. તો કોઈ સંખ્યાની દ્વિક ક્રિયા તમે
એવી એક સંખ્યા સાથે કરો કે તમને જે સંખ્યા ઈ નહીં મળે તો તમે જેની સાથે દીક ક્રિયા કરી હોય એને શું કહેવાય તો તટસ્થ ઘટક કહેવાય. એટલે આપણે આવો એની દીક ક્રિયા ઈ સાથે તમે કરો એવો ઈ મેળવો કે એની દીક ક્રિયા તમે ઈ સાથે કરો તો તમને જવાબ a મળે એટલે a સ્ટાર ઈ બરાબર a થાય. એટલા માટે ઈ ને શું કહેવાય કે ઈ ને સ્ટાર માટેનો તટસ્થ ઘટક કહેવાય. આ જે દીક ક્રિયા છે એની માટે તટસ્થ ઘટકનું મહત્વ ક્યાં આવ્યું તો કે તટસ્થ ઘટક એટલે બીજું કાંઈ નહીં સાહેબ કે તમે એની સાથે જે કાંઈ પ્રક્રિયા કરો તમને સામે જવાબ ઈ ની સંખ્યા મળે. સરવાળામાં તટસ્થ ઘટક 0 શું કામ તમે કોઈ પણ સંખ્યામાં 0 ઉમેરો તો તમને ઈ ની સંખ્યા મળે. ગુણાકાર માટે તટસ્થ ઘટક 1 શા માટે કારણ કે તમે કોઈ પણ સંખ્યાનો 1 સાથે ગુણાકાર કરો તો તમને ઈ ની સંખ્યા મળે. એવી રીતે દીક ક્રિયા માટે તટસ્થ ઘટક ઈ શા માટે તમે કોઈ પણ સંખ્યાની ઈ સાથે દીક ક્રિયા કરો તમને ઈ ની જવાબ મળે. તો એવો જે ઈ જે ઘટક તમને મેળવી શકો એને શું કહેવાય તો કે એને એનો તટસ્થ ઘટક કહેવાય. સમજાય કે બધા તટસ્થ ઘટક બરોબર. ત્યારબાદ આવશે વ્યસ્ત ઘટક. કેવો ઘટક તો કે વ્યસ્ત ઘટક. સ્ટાર a પર વ્યાખ્યાયિત સ્ટાર a પર વ્યાખ્યાયિત દીક ક્રિયા છે તથા ઈ તટસ્થ ઘટક છે. સ્ટાર a પર વ્યાખ્યાયિત દીક ક્રિયા છે તથા ઈ તટસ્થ ઘટક છે. For every a belongs to a માટે a inverse belongs to a મળે કે જેથી a સ્ટાર a inverse બરાબર e થાય તો a inverse ને a નો વ્યસ્ત ઘટક કહેવાય. તો a inverse ને a નો વ્યસ્ત ઘટક કહેવાય. હવે આમાં એક બીજી વસ્તુ યાદ રાખો, બહુ મહત્વની વસ્તુ. શું યાદ રાખવાની? પહેલી બંનેમાં તટસ્થ ઘટક અને વ્યસ્ત ઘટક. પહેલી વાત કે તમને જે ઘટક મળે છે ઈ a માં હોવો જરૂરી છે. તમને જે ઘટક મળે છે ઈ a માં હોવો જરૂરી છે. જો તટસ્થ ઘટક અહીંયા તમને મળે અહીંયા આપણે સ્ટાર છે ઈ a ઉપર વ્યાખ્યાયિત છે દીક ક્રિયા a ક્રોસ a થી a હોય તમને n ક્રોસ n થી n આપી દીધું હોય એટલે પ્રાકૃતિક સંખ્યા ગણ એટલે તમને e બરાબર આનો ઉપયોગ કરો તમને e બરાબર 1/2 મળે તો e બરાબર 1/2 શક્ય નથી. શા માટે? કારણ કે 1/2 n માં આવતા નથી. એટલે તમને જે ઘટક મળે છે ઈ ઘટક ફરજિયાત 100% જે ગણ આપેલો છે જેના પર દીક ક્રિયા વ્યાખ્યાયિત છે n પર હોય z પર હોય r પર એની અંદર આવવો જરૂરી છે. જો એની અંદર નો આવે તો તમે લખી શકો તટસ્થ ઘટકનું અસ્તિત્વ નથી. ત્યારબાદ વ્યસ્ત ઘટક વસ્તુ એવું જ છે. વ્યસ્ત ઘટકમાં શું કીધું તો કે પહેલા તો ઈ એ તટસ્થ ઘટક છે. શરૂઆત ત્યાંથી થઈ કે એટલે એનો અર્થ એવો થયો કે જો કોઈ દીક ક્રિયા માટે તટસ્થ ઘટકનું અસ્તિત્વ હોય તો અને તો જ સમજો તટસ્થ ઘટકનું અસ્તિત્વ હોય તો અને તો જ તમને એનો વ્યસ્ત ઘટક મળે. તટસ્થ ઘટકનું અસ્તિત્વ હોય તો જ તમને એનો વ્યસ્ત ઘટક મળે. હવે વ્યસ્ત ઘટક એટલે શું તો આપણે સમજો. કોઈ સંખ્યાનો વ્યસ્ત તમને કીધો હોય ઉદાહરણ આપણે સમજીએ 5 નો વ્યસ્ત તો કે 1/5. તેથી 5 ગુણ્યા 1/5 બરાબર 1 થાય. એવી જ રીતે 6 નો વ્યસ્ત 1/6 થાય તો 6 ગુણ્યા 1/6 = 1 થયા. બરાબર. અને આપણે લખી શકીએ 5 એને ગુણ્યા 5 ઇન્વર્સ બરાબર 1, 6 એને ગુણ્યા 6 ઇન્વર્સ બરાબર 1. આ એક શું છે તો કે ગુણાકાર માટે તટસ્થ ઘટક. એક શું છે તો કે ગુણાકાર માટે તટસ્થ ઘટક. એટલે તમે કોઈ સંખ્યા લીધી એની સાથે એના ઇન્વર્સ નો ગુણાકાર કર્યો મને જવાબ શું મળ્યો તો કે ગુણાકાર માટે તટસ્થ ઘટક મળ્યો. તો તમે a ની દીક ક્રિયા એ એવી સંખ્યા સાથે કરો કે તમને જવાબ શું મળે તો કે તટસ્થ ઘટક મળે. તો ઈ જે મળે એને શું કહેવાય તો કે એનો વ્યસ્ત ઘટક કહેવાય. કોઈ સંખ્યાની તમે એવી એક સંખ્યા સાથે દીક ક્રિયા કરો કે તમને જવાબમાં શું મળે છે તો કે એની દીક ક્રિયા માટેનો તટસ્થ ઘટક મળે છે તો ઈ જે દીક ક્રિયા છે એને
એ જે A ઇન્વર્સ છે એને A નો તટસ્થ ઘટક A નો વ્યસ્ત ઘટક કહેવાય. કોનો? A નો. કઈ દિક ક્રિયા માટે? તો કે A નો સ્ટાર માટેનો વ્યસ્ત ઘટક કહેવાય. આપણે એડ કરી નાખીએ. A નો સ્ટાર માટેનો એનો સ્ટાર માટેનો વ્યસ્ત ઘટક કહેવાય. બરોબર? આ થયું વ્યસ્ત ઘટક. આપણે વ્યસ્ત ઘટક સમજી લીધું. હવે જે વસ્તુ સમજવાની છે તમારે, બરોબર? હવે જે વસ્તુ આપણે સમજવાની છે ઈ જે આખી થિયરી છે, ઈ થિયરી તમે એક્ઝામ્પલ ગણશો ત્યારે તમને વધારે ખ્યાલ આવશે. બરોબર? ઈ થિયરી છે ક્રિયા કોષ્ટક. શું છે એનું નામ? એનું નામ છે ક્રિયા કોષ્ટક. ક્રિયા કોષ્ટક એટલે શું? પહેલા તો આપણને ક્રિયા કોષ્ટક એટલે શું આપણને ખબર હોવી જોઈએ. તો ભાઈ ક્રિયા કોષ્ટક એટલે બીજું કાંઈ નહીં, ક્રિયા કોષ્ટક. પહેલા તો પહેલી શરત, નંબર ઓફ A નાનો હોય અને સ્ટાર જે છે ઈ A પર વ્યાખ્યાયિત ક્રિયા હોય. A પર વ્યાખ્યાયિત ક્રિયા હોય. બરોબર? તો આપણે આમ લખી શકીએ, આ સ્ટાર લખીએ આવી રીતે આવશે A1 A2 A3 up to AN. અહીંયા A1 A2 A3 up to AN. આ જે દિક ક્રિયા છે ને, ક્રિયા કોષ્ટક આપણે આમ દર્શાવો. અહીંયા એટલે શું? તો કે હું તમને ઉદાહરણ આપું કે ભાઈ A સ્ટાર B બરાબર A વત્તા B માઈનસ 5 છે. શું છે? A સ્ટાર B બરાબર A વત્તા B માઈનસ 5. બરોબર? અને હું એમ કહું કે ભાઈ A જે છે A બરાબર 1 2 3 છે. શું છે? તો કે 1 2 3. તો આપણે લખીએ અહીંયા સ્ટાર 1 2 3, ખાલી એક A વત્તા B રાખીએ માઈનસ 5 અને અહીંયા લખીએ 1 2 3. તો અહીંયા શું કરવાનું છે? તો કે આ દિક ક્રિયા એટલે શું? તો પહેલા A સ્ટાર B, તો કે 1 સ્ટાર 1 એટલે 1 પ્લસ 1 એટલે 2, 1 પ્લસ 2 એટલે 3, 1 પ્લસ 3 એટલે 4, પછી 2 પ્લસ 1 એટલે 3, 2 પ્લસ 2 એટલે 4 અને 2 પ્લસ 3 એટલે 5, 3 ને 1 4, 3 ને 2 5, 3 ને 3 6. બરોબર? આ આપણે એક નાનકડી દિક ક્રિયા અહીંયા લખી નાખો કે A સ્ટાર B બરાબર A પ્લસ B છે. આ દિક ક્રિયા છે અને અહીંયા કોણ A બરાબર શું છે? તો કે 1 2 3 છે. આપણે દિક ક્રિયા લખી. બરોબર? હવે ક્રિયા કોષ્ટકની અંદર આ વિકર્ણ છે. શું થયો? આને વિકર્ણ કહેવાય. જો સ્ટાર A વિકર્ણની સાપેક્ષ સમમિત હોય, જો સ્ટાર A વિકર્ણની સાપેક્ષ સમમિત હોય તો તે સમક્રમી કહેવાય. આમ તો આપણને ખબર પડે કે A સ્ટાર B બરાબર B સ્ટાર A થાય તો શું કામ? તો કે 1 અને 2 નો સરવાળો કરો કે 2 અને 1 નો સરવાળો કરો, તમે જવાબ જ મળવાનો છે. A વત્તા B બરાબર B વત્તા A થવાનું છે. એટલે ક્રમના નિયમનું પાલન થાય છે. જો આ રીતે આપણે ક્રિયા કોષ્ટક બનાવવાનું, પહેલા તો ક્રિયા કોષ્ટક બનાવવાનું આપણે સમજી લીધું, નાનકડું ઉદાહરણ લીધું અને ક્રિયા કોષ્ટક આ રીતે બનાવવાનું. બરોબર? હવે ક્રિયા કોષ્ટક ઉપરથી માત્ર સમક્રમી ખબર પડે. હવે એની ઉપરથી આપણે તટસ્થ ઘટક મેળવવાનો છે, વ્યસ્ત ઘટક મેળવવાનો છે, પણ આપણે એક્ઝામ્પલ જ્યારે આગળ ગણશું, બરોબર, ત્યારે એમાં એક્ઝામ્પલમાં તમને ખબર પડશે. આ ટેક્સ્ટબુક ની જે થિયરી છે એ થિયરી આપણે આ ચેપ્ટરને અહીંયા પૂર્ણ કરી. બરોબર? ત્યાં પ્રથમ પહેલું ચેપ્ટર છે સંબંધ અને વિધેય, એની થિયરી એટલી જ છે, થિયરી અહીંયા પૂરી થઈ છે. હજી અમુક થિયરી નથી પણ અમુક સૂત્ર છે, બરોબર, જે આપણે MCQ માં ઉપયોગી થશે. બરોબર? એ તમને હું મટીરીયલ જે તમને મોકલીશ, મટીરીયલ ની અંદર એ સૂત્ર લખેલા છે. બરોબર? એટલે એ આપણે જેને MCQ કરશો તો ત્યારે તમને એમાં ઉપયોગી થશે. ચાલો હવે તમારે સ્ક્રીનશોટ પાડવા માટે પાડી લો સ્ક્રીનશોટ. બરોબર? હું આગળ વયો જાઉં છું, તમે સ્ક્રીનશોટ પાડી લો અને વ્યવસ્થિત આનો તમે અભ્યાસ કરજો, પુનરાવર્તન કરજો.